हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशू रवा डोसा और एनु इंस्टंट प्रीमिक्स। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आए तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो रवा डोसा माटेनु इंस्टंट प्रीमिक्स बनाववा माटे मैं 1 कप चोखानो लोट लीधो छे। एनी सामे अर्धो कप जाडो रवो लीधो छे जे आपणे उपमा बनावीए एमां वापरीए अने एनी साथे 1/4 कप जेटलो मैदानो लोट। हवे आ बधी ज वस्तुने आपणे एक बाउल में मिक्स करी देशुं। अहींया ज्यारे पण तमे ढोसानुं प्रीमिक्स बनावो त्यारे रवो छे जाडो लेवो जेनुं रिઝલ્ટ खूब ज सरस आवे छे। हवे बाउल में त्रणेय लोट एड कर्या बाद અહીં આપણે ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું મેં 1 ટીસ્પૂન જેટલું લીધું છે અને આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। તો આપણું આ રવા ઢોસા માટેનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ તૈયાર છે જે બજારમાં મળે છે। એમાં કોથમીર અને લીલા મરચાં પણ આવતા હોય છે, પણ અત્યારે આપણે જ્યારે ઢોસા બનાવીશું ત્યારે મરચાં અને કોથમીર ઉમેરીશું। હવે આ જે ઢોસાનું પ્રીમિક્સ છે એને તમે એરટાઇટ કન્ટેનરમાં 1 થી 2 મહિના સુધી ઘરમાં રાખી શકો છો અને સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું। હવે આપણે માંથી ઢોસા બનાવીશું તો એની માટે અત્યારે મેં 1 થી 2 તીખી લીલી મરચી છે જેને ઝીણી સમારી લીધી છે એડ કરીશું અને કોથમીરના પાન છે એને પણ ઝીણા સમારી લીધા છે એને એડ કરવાના છે। ઘણા લોકો લસણ પણ એડ કરતા હોય છે પણ હું અત્યારે લસણનો ઉપયોગ નહીં કરું। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને આમાં હવે પાણીનું માપ જોવાનું છે। તો પાણીનું માપ ખૂબ જ જરૂરી છે। તો સૌપ્રથમ જે કપના માપથી આપણે ચોખાનો લોટ લીધો તો એ જ કપના માપથી આપણે 1 કપ પાણી ઉમેરીશું અને એને મિક્સ કરી લેશું। અહીં એક સાથે પાણી ન ઉમેરવું, ટોટલ આપણે અત્યારે 4 કપ પાણી ઉમેરવાનું છે જેમાંથી 1 કપ પાણી ઉમેરી અને આપણે મિક્સ કરી લીધું છે। હવે બીજો કપ પાણી ઉમેરીશું અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને એક પણ લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખવું। તો અહીં મેં વિસ્કરની મદદથી તમે જોઈ શકો છો એમ કે સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે આપણે બાકી બચેલું જે 2 કપ પાણી છે એને પણ ઉમેરી દેશું। ઢોસા જ્યારે બનાવો એમાં સ્પેશિયલી રવા ઢોસા બનાવો એમાં પાણીનું માપ છે ખૂબ જ જરૂરી હોય છે। જો થોડું ઓછું પાણી હોય તો પણ સરસ ઢોસા નથી બનતા અને થોડું વધારે પાણી થઈ જાય તો પણ સારા ઢોસા નથી બનતા। રવા ઢોસા બનાવતી વખતે આપણે વધારે પાણી એટલા માટે પણ ઉમેરીએ છીએ કે રવો છે એ સારી રીતે ફૂલી જાય અને જો સારી રીતે ફૂલેલો રવો હોય તો ઢોસા પણ ખૂબ જ સરસ બને છે। તો અત્યારે આપણે ટોટલ 4 કપ પાણી એડ કરી મિક્સ કરી લીધું છે અને હવે આપણે અત્યારે આને ઢાંકીને અડધી કલાક માટે રેસ્ટ ઉપર રાખવાનું છે જેનાથી રવો છે સારી રીતે ફૂલી જાય। અડધી કલાક પછી આપણે ચેક કરીશું। તો અડધી કલાક થઈ ગઈ છે। હવે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો એમ કે પાણી બધું જ ઉપર આવી ગયું છે અને જે આપણે લોટ અને રવો મિક્સ કરીને રાખ્યા તે નીચે બેસી ગયા છે। તો હવે આપણે એને સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું અને રવો છે સારો એવો ફૂલી ગયો છે। તો બસ આપણું આ રવા ઢોસા માટેનું બેટર તૈયાર છે। હવે આપણે આમાંથી રવા ઢોસા બનાવીશું। તમે આ બેટરને જોઈ શકો છો, હું તમને ચમચાની મદદથી બતાવું તો એકદમ રની કન્સિસ્ટન્સીવાળું છે, એટલે કે પાણી જેવું જ બેટર છે। તો આ ટાઈપનું બેટર બનવું જોઈએ। હવે ઢોસા બનાવીશું તો ઢોસા માટે મેં અત્યારે લોટી છે જે નોનસ્ટિક છે એને સારી એવી ગરમ કરી લીધી છે। તમે પાણી નાખશો એટલે આવી રીતે ઉપરથી પાણીના બબલ્સ છે ઉપર આવવા લાગશે। તો આ ટાઈપની એકદમ ગરમ લોટી હોવી જોઈએ અને બેટર જ્યારે પાથરો ત્યારે પણ ગેસની ફ્લેમ છે હાઈ કરી દેવાની અને બેટર પાથરતી વખતે ચમચાની મદદથી એક વખત આવી રીતે હલાવી દેવું, કારણ કે જે નોર્મલ આપણે ઢોસા દાળ ચોખાના બનાવે છે એમાં એવી રીતે નથી હોતું। તો અત્યારે ગેસની ફ્લેમ હું હાઈ કરી રહી છું અને ચમચાની મદદથી આવી રીતે લોટીમાં પાથરી દેવાના। આપણે આ બેટરમાં અત્યારે લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, તો જો તમે આ બેટર બનાવીને રાતે રાખી દો તો સવારે તમે આમાંથી બાળકોને લંચ બોક્સમાં ઢોસા બનાવીને આપી શકો છો। ઘણા લોકો ઢોસા બનાવતા પહેલાં ડુંગળી છે એડ કરતા હોય છે, તો તમારે એડ કરવી હોય તો આમાં કરી શકો। હવે આપણે ગેસની ફ્લેમ છે લો કરી દઈશું એક વખત બેટર પથરાઈ જાય ત્યારબાદ અને પછી થોડા એ સેટ થઈ જાય એટલે ઉપરથી તેલ, ઘી અથવા તો બટર છે તમે લગાવી શકો। તો મેં અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે। હવે આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ઢોસાને બ્રાઉન થવા દેવાના છે। તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ઢોસા બ્રાઉન થવા લાગ્યા છે। આ ઢોસા બ્રાઉન થાય એનો મતલબ બળતા નથી, પણ એનો જે પાણીનો ભાગ છે બળવા લાગશે એટલે આપણા જે ઢોસાનો કલર છે આવો થવા લાગશે। તો તમે જોઈ શકો છો ઢોસા આસાનીથી ઉખડી જાય છે અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી ગયો છે। તો હવે આપણે એને 1 મિનિટ માટે બીજી સાઈડ પકાવી અને લઈ લેશું। તો આપણા રવા ઢોસા છે તૈયાર થઈ ગયા છે। અને રવા ઢોસામાં એક વસ્તુ ખાસ યાદ રાખવી, જ્યારે બીજો ઢોસો બનાવો ત્યારે થોડું પાણી એડ કરતા જવાનું, કારણ કે
ઢોસા છે એકદમ જાળીવાળા ત્યારે જ બનશે જ્યારે તમારું જે ઢોસાનું બેટર છે એકદમ રની કન્સિસ્ટન્સીવાળું હોય. તો થોડું થોડું જ્યારે પણ તમે ઢોસો બીજો બનાવો ત્યારે પાણી એડ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું અને રેડતા જવાનું. અને રવા ઢોસા છે ને એકબીજા ઉપર ન મૂકવા, નહીંતર એકદમ સોફ્ટ બની જશે અને ચોંટી જશે. તો આપણા એકદમ જાળીદાર રવા ઢોસા તૈયાર થઈ ગયા છે, જેને મેં સાંભાર અને ચટણી સાથે સર્વ કર્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.